કેલિબ્રેશન એન્ડ ટેસ્ટિંગ. ઇલેક્ટ્રિકલ ઇન્સ્ટ્રુમેન્ટનું 4th ચેપ્ટરની આપણે આ વિડીયો સિરીઝમાં વાત કરવાની છે. ઓકે, ઇલેક્ટ્રિકલ ઇન્સ્ટ્રુમેન્ટેશનનું 4th ચેપ્ટર કેલિબ્રેશન એન્ડ ટેસ્ટિંગ. સો ફર્સ્ટ આપણી એ ફરજ બને ગઈ કેલિબ્રેશન એટલે શું. ઓકે, એના વિશે આપણે વાત કરવી જરૂરી છે. સો વોટ ઇઝ કેલિબ્રેશન? કેલિબ્રેશન એટલે શું? જોવા જાય તો ઇલેક્ટ્રિકલ પેરામીટરની અંદર ઇલેક્ટ્રિકલ ઇન્સ્ટ્રુમેન્ટેશનનો બહુ જ ઉપયોગ થાય છે, અથવા ઇન્ડસ્ટ્રીઝની અંદર, બરાબર. ઇલેક્ટ્રિકલ પેરામીટરના માપન માટે ઇલેક્ટ્રિકલ ઇન્સ્ટ્રુમેન્ટેશન અથવા તો ઇલેક્ટ્રોમિકેનિકલ ઇન્સ્ટ્રુમેન્ટેશનનો બરાબર ખૂબ જ ઉપયોગ થાય છે. તો ઇન્સ્ટ્રુમેન્ટની એક્યુરેસી જાળવવી, બરાબર, એ એક્યુરેસી જાળવવા માટે આપણે વારે વારે એને કેલિબ્રેટ કરવું જરૂરી છે. તો આ ચેપ્ટરની અંદર આપણે કેલિબ્રેશન શું છે અને ટેસ્ટિંગ શું છે એના વિશે વાત કરશું. એમાં જો સૌ પ્રથમ વાત કરવામાં આવે તો વોટ ઇઝ કેલિબ્રેશન. ઓકે, સૌ પ્રથમ જો એની અંદર વાત કરવામાં આવે તો વોટ ઇઝ કેલિબ્રેશન. કેલિબ્રેશન એટલે શું એના વિશે આપણે સૌ પ્રથમ વાત કરીએ. સો calibration is okay, the calibration is defined as the process to find the error at different readings and making an adjustment in an instrument so that readings agree with the true value. Okay. In other words, જો બીજી રીતે વાત કરીએ, so the calibration is defined as the process by which correct value of the measuring instruments is determined by comparing it with a standard instruments. શું કહેવા માંગે છે? કેલિબ્રેશનની જો વાત કરવામાં આવે તો કેલિબ્રેશનની પ્રક્રિયા છે એ વિવિધ રીડિંગ માટે એરર શોધવા માટે થાય છે, બરાબર. વિવિધ રીડિંગમાં એરર શોધવા માટે આપણે કેલિબ્રેશન કરવું જરૂરી છે. ઇન્સ્ટ્રુમેન્ટમાં એડજસ્ટમેન્ટ કરી અને રીડિંગને તેની સાચી કિંમતની નજીક લાવવામાં આવે છે, બરાબર. એગ્રી વિથ ધ ટ્રુ વેલ્યુ, બરાબર. ટ્રુ વેલ્યુ એટલે કે મેકિંગ ધ એડજસ્ટમેન્ટ ઇન એન ઇન્સ્ટ્રુમેન્ટ સો ધેટ ઇટ રીડિંગ્સ એગ્રી વિથ ધ ટ્રુ વેલ્યુ. સાચી કિંમત સાથે, બરાબર, સાચી કિંમત સાથે એડજસ્ટમેન્ટ કરી અને સાચી કિંમતની નજીક લાવવામાં આવે છે. બીજી રીતે જો વાત કરવામાં આવે, ઇફ વી આર ડિસ્કસ ઇન અધર વર્ડ્સ, સો ધ કેલિબ્રેશન. ઓકે, કેલિબ્રેશન શું છે? તો કે ઇન્સ્ટ્રુમેન્ટનું કેલિબ્રેશન એ એવી પ્રક્રિયા છે. ઓકે, ધ કેલિબ્રેશન ઇઝ ડિફાઇન્ડ એઝ ધ પ્રોસેસ બાય વિચ, એવી પ્રક્રિયા છે વિચ ધ કરેક્ટ વેલ્યુ ઓફ ધ મેઝરિંગ ઇન્સ્ટ્રુમેન્ટ ઇઝ ડિટરમાઇન્ડ બાય કમ્પેરિંગ ઇટ વિથ સ્ટાન્ડર્ડ ઇન્સ્ટ્રુમેન્ટ. એટલે કે કેલિબ્રેશન એવી પ્રક્રિયા છે જેમાં માપનના ઇન્સ્ટ્રુમેન્ટની સાચી કિંમત, એ સાચી કિંમત મેળવવા માટે તેને સ્ટાન્ડર્ડ ઇન્સ્ટ્રુમેન્ટ સાથે સરખાવવામાં આવે છે. ઓકે, આ પૂરેપૂરી પ્રક્રિયાને શું કહેવાય? કેલિબ્રેશન કહેવામાં આવે છે, બરાબર. કોઈ સ્ટાન્ડર્ડ આપણી પાસે, હું ફોર એક્ઝામ્પલ એવી વાત કરું કે ભાઈ મારી પાસે 5 કિલોનું એક વજન તૈયાર થઈ ગયું છે, બરાબર. પહેલાના જમાનામાં જે આવતા હોય તો ઇલેક્ટ્રોનિક્સ અથવા તો ડિજિટલ જે વેઇટ મીટર આવે છે, બરાબર, કાંટા આવે છે જેને કહીએ, હવે આવવા માંડ્યા છે, બરાબર. પહેલા શું હતું કે 1 કિલો, 5 કિલો, 10 કિલોનું વજન નું જે વજનિયું કહેવાય એ વજનિયું હતું પહેલાના જમાનામાં. તો શું હતું ત્યારે કે 5 કિલોનું વજનિયું છે તો એનું એ કઈ રીતે નક્કી થાય? તો એનું કંઈક સ્ટાન્ડર્ડ હોય. અથવા તો હું કોઈ દુકાને જઈ અને કઈ વસ્તુ લેવા જાઉં છું, બરાબર, તો 5 કિલો કે 2 કિલો કે 1 કિલો થઈ એ કેવી રીતે ખબર પડે છે? તો કે એની સામે હું કંઈક વસ્તુ મૂકું છું 5 કિલોની, બરાબર, જે ઓલરેડી પહેલેથી સ્ટાન્ડર્ડ થયેલી હશે. તો એ સ્ટાન્ડર્ડ થયેલી વસ્તુ છે, અથવા તો એને કોઈ સાથે સ્ટાન્ડર્ડ કરેલું છે, તો એ પ્રક્રિયાને શું કહેવામાં આવે છે? કેલિબ્રેશન કહેવામાં આવે છે. ઓકે, હું મારું એ મીટર છે, એ મીટરમાં હું કાંઈ સપ્લાય નથી આપતો તો 0 ઉપર છે, પણ હું જો 5 એમ્પિયરનો સપ્લાય આપીશ તો મને 5 એમ્પિયર બતાવશે. તો એ સપ્લાય સાથે પહેલેથી ઓલરેડી કેલિબ્રેશન મારા મીટરનું કરેલું છે કે હવે ગમે ત્યારે 5 એમ્પિયર સપ્લાયને આપશો ત્યારે 5 એમ્પિયર જ રીડિંગ બતાવશે, 1, 2, 3 કે 6 એમ્પિયર નહીં બતાવે. ઓકે, સો ઇટ ઇઝ નથિંગ બટ ધ કેલિબ્રેશન. Calibration is nothing but compare
some value with or compare the instrument process to comparing the instrument with a standard instruments. ઓકે, એને કેલિબ્રેશન કહેવામાં આવે છે. તો કેલિબ્રેશનની તો વાત કરી. વોટ ઇઝ ધ નીડ ઓફ કેલિબ્રેશન? ઓકે, કેલિબ્રેશનની જરૂરિયાત શું છે એ પણ મહત્વનું છે. કેલિબ્રેશનની શું કામ આપણે જરૂર પડે છે? તો એના 3-4 મુદ્દાઓને આપણે ધ્યાનમાં લેવા ખૂબ જ જરૂરી છે. ઇન્સ્ટ્રુમેન્ટની અથવા તો નીડ ઓફ કેલિબ્રેશન, કેલિબ્રેશનની જરૂરિયાત શું છે, જો એના વિશે વાત કરીએ. સો કેલિબ્રેશનની જરૂરિયાત શું કામ છે? એટ ધ ટાઈમ of the manufacturing, some errors due to the limitations of design, tolerance of the different parts, etc. બરાબર. શું છે? ડિઝાઇનની કંઈક લિમિટેશન્સ છે. બરાબર, વિવિધ ભાગોમાં ટોલરન્સ કંઈક આવે છે, કંઈક તફાવત આવે છે. બરાબર, તો આના લીધે શું થાય? તો કે ઉત્પાદન જે આપણી પાસે ઉત્પાદન સમયે જે ત્રુટિ રહી ગઈ છે, એરર રહી ગયેલી છે, એના માટે આપણે કેલિબ્રેશન કરવું જરૂરી છે. હું કોઈ ઇન્સ્ટ્રુમેન્ટ બનાવું છું, બરાબર, તો ઇન્સ્ટ્રુમેન્ટ મેન્યુફેક્ચરિંગ કરવા ટાઈમે ત્રુટિ રહી ગઈ હોય, એકવાર તો ઇન્સ્ટ્રુમેન્ટ મારું બની ગયું છે, પણ છતાં એને કેલિબ્રેટ કરવાની જરૂર પડે છે. વાય? બીકોઝ એરર રહી ગઈ હોય મેન્યુફેક્ચરિંગ ટાઈમે, તો આપણે કેલિબ્રેટ કરીને પાછું એને સેટ કરી શકીએ. ધેટ ઇઝ વાય કેલિબ્રેશન કરવાની જરૂર છે. નેક્સ્ટ આપણે વાત કરીએ. સો એટ ધ ટાઈમ ઓફ પરચેઝિંગ ધ ઇન્સ્ટ્રુમેન્ટ્સ, બરાબર, ઇન્સ્ટ્રુમેન્ટને પરચેસ કરતી વખતે, ઓકે, એટ ધ ટાઈમ ઓફ પરચેઝિંગ ધ ઇન્સ્ટ્રુમેન્ટ બાય ધ સપ્લાયર, ધ કેલિબ્રેશન ઇઝ નીડેડ ટુ ચેક whether the instruments supplied by the suppliers is as per specification or not. બરાબર, એનો મિનિંગ એવો થાય છે કે આપણે પરચેસિંગ સમયે શું છે, તો કે આપણે કેલિબ્રેશન કરવું જરૂરી છે. શું કામ? કેલિબ્રેશન કરીને આપણે જાણી શકીએ અથવા તો જાણવું જરૂરી છે કે આ સ્પેસિફિકેશન પ્રમાણે જ મને આઉટપુટ આપે છે કે સ્પેસિફિકેશન પ્રમાણે નથી આપતું. ફોર એક્ઝામ્પલ, આપણે વજન કાંટો ગામમાં બજારમાં લેવા જઈએ, આપણે માર્કેટમાં, બરાબર, તો શું થાય? તો ત્યારે આપણે વજન કાંટો લઈએ, બરાબર, જે વેઇટ નો મીટર આવે છે, બરાબર, એ લઈએ, તો કંઈ જ આપણે વજન નથી આપેલો, છતાં પણ મને કંઈક જો રીડિંગ બતાવે છે, બરાબર, એનો મિનિંગ શું છે? એમાં એરર છે. તો એરરને ચેક કરવી જરૂરી છે અથવા તો એને કેલિબ્રેટ કરવી જરૂરી છે. જો એવું ન થાય તો 10 ગ્રામ કે 20 ગ્રામ જેટલું જે રીડિંગ બતાવતું હોય, બરાબર, પછી આપણે જ્યારે એનો હકીકતમાં યુઝ કરીએ ત્યારે શું થાય? તો કે ત્યારે કાંટો જે આપણો છે તો ત્યારે ગ્રાહકને 20 કે 30 ગ્રામ ખાંડ કે ભૂકી કે જે કાંઈ હોય તે ઓછું મળે. બરાબર, તો એવું થવું જોઈએ નહીં. બરાબર, that is why the specification is needed. Okay, and that is why the calibration is needed. Okay, એટલે કેલિબ્રેશનની જરૂરિયાત પડે. Okay, then third one, if we are going to discuss the third thing, which is some errors due to the aging effect. Okay, some errors due to the aging of the various part of the instruments. For example, વાત કરીએ તો સ્પ્રિંગ, બરાબર, એમાં સ્પ્રિંગ જે છે લૂઝ થઈ જાય. ઓકે, એની ટેન્સાઇલ સ્ટ્રેન્થ જે છે, બરાબર, એ શું થઈ જાય? લૂઝ થઈ જાય. ઓકે, સ્પ્રિંગ લૂઝ ઇટ્સ ટેન્સાઇલ સ્ટ્રેન્થ ઓવર અ પીરિયડ ઓફ ટાઈમ. બરાબર, ફોર એક્ઝામ્પલ, આ તો એક ખાલી સ્પ્રિંગનું એક્ઝામ્પલ છે. એજિંગ ઇફેક્ટ એટલે સમય જતા, બરાબર, સમય જતા જો એમાં કંઈક ફેરફાર આવે, બરાબર, જ્યારે આપણે નવું કોઈ મીટર લીધું ત્યારે પરફેક્ટ કામ કરતું હોય, 2 વર્ષ પછી આપણે એને પાછો યુઝ કરી અથવા કન્ટિન્યુઅસ 2 વર્ષ સુધી યુઝ કરીએ તો 2 વર્ષ પછી એમાં કંઈક એરર આવવાની શક્યતાઓ છે. શું કામ? સ્પ્રિંગમાં કંઈક ટેન્શનમાં ફેરફાર આવેલો હોય, બરાબર, અથવા જે આપણી પાસે કંડક્ટર છે જેમાંથી આપણે કરંટ પસાર કરીએ છીએ એમાં કંઈક ફેરફાર આવેલો હોય, બરાબર. આ બધી પરિસ્થિતિની અંદર એજિંગ ઇફેક્ટ, એજિંગ નામ છે એજ, બરાબર, અને ચાલુ પ્રક્રિયા છે એટલે એજિંગ આપણે એવું નામ આપેલું છે. ઓકે, સો સમય પ્રમાણે એમાં ફેરફાર આવે તો ત્યારે પણ પાછું કેલિબ્રેટ કરી અને મૂળ સ્થાને લઈ આવવું જરૂરી છે. ઓકે, એટલા માટે કેલિબ્રેશન કરવું જોઈએ. એન્ડ ધ ફોર્થ વન, the calibration is also needed, okay, to check the sample instruments when they manufactured in the company. ઓકે, જ્યારે કંપનીમાં ઇન્સ્ટ્રુમેન્ટનું ઉત્પાદન થતું હોય ત્યારે તેમાંથી સેમ્પલ ઇન્સ્ટ્રુમેન્ટને ચેક કરવા માટે કેલિબ્રેશન જરૂરી છે. સેમ્પલ ઇન્સ્ટ્રુમેન્ટ હોય એને પણ આપણે ચેક તો કરવું પડે. 100 એક સાથે ઇન્સ્ટ્રુમેન્ટ મેન્યુફેક્ચર થાય છે, એમાંનું એક સેમ્પલ ઇન્સ્ટ્રુમેન્ટને લઈ અને
ટ્રાયલ અને એરર કરવામાં આવે, બરાબર, અથવા તો એનું કેલિબ્રેટ કરવામાં આવે, એને કેલિબ્રેટ કરવામાં આવે, તો ત્યારે પણ કેલિબ્રેશનની જરૂર છે. તો આવી રીતે જુદા જુદા ભાગમાં કેલિબ્રેશન, ઇન્સ્ટ્રુમેન્ટને કેલિબ્રેટ કરવાની જરૂર પડે છે. ઓકે, ધીસ ઇઝ ધ નીડ ઓફ કેલિબ્રેશન, એન્ડ કેલિબ્રેશન ઇઝ અ વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ થિંગ. બરાબર, કેલિબ્રેશન કરવું જરૂરી છે. એરરને ઓછી કરવા માટે, એક્યુરેસીને વધારવા માટે કેલિબ્રેશન કરવું જરૂરી છે.